ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું હલકી ફૂલકી ભૂખ માટે ફક્ત 5 થી 10 જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવું એકદમ ટેસ્ટી મમરાનું ખીચું। તો આ ખીચું એકદમ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જાય છે અને ઘરમાં જો ચોખાનો લોટ ના હોય તો તમે એકદમ ઝડપથી આ રીતે મમરામાંથી ખીચું બનાવીને તૈયાર કરી શકો છો અને એટલું ટેસ્ટી લાગશે કે તમે વારંવાર બનાવશો। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો। તો હવે સૌથી પહેલાં તો એકદમ ટેસ્ટી મમરાનું ખીચું બનાવવા માટે મેં અહીંયા 2 કપ મમરા લઈ લીધા છે અને તમારે ખીચું બનાવવા માટે મમરા આ રીતે એકદમ ક્રિસ્પી હોય તેવા જ લેવાના છે। જો તમારા મમરા ક્રિસ્પી ના હોય તો તમે 1 થી 2 મિનિટ માટે તેને ડ્રાય રોસ્ટ કરી લેજો। તો હવે સૌથી પહેલાં તો ખીચું બનાવવા માટે આપણે મમરાનો પાવડર કરવાનો છે। તો મિક્સર જાર લઈશું અને બધા જ મમરા તેમાં ઉમેરી દઈશું। તો અહીંયા આપણે મમરા એકદમ ફાઇન નથી પીસી દેવાના, જેવા આપણા રવા કે સોજીના દાણા હોય એ રીતના જ આપણે મમરાને પીસીને તૈયાર કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો મેં બધા જ મમરાનો આ રીતે ભૂકો કરીને તૈયાર કરી લીધો છે અને આ રીતે આપણે તેને ચેક કરીએ તો રવા કે સોજીના દાણા હોય એ જ રીતનો તમારે મમરાનો પાવડર કરીને તૈયાર કરવાનો છે। તો હવે ગેસ ઉપર એક પેન રાખીશું અને તેમાં 2 કપ પાણી ઉમેરીશું। તો તમે જે કપ કે વાટકીથી મમરાનું માપ લીધું હોય એ જ કપ કે વાટકીથી તમારે 2 કપ કે વાટકી જેટલું પાણી લેવાનું છે। આપણે જે પાપડી માટેનું ખીચું બનાવતા હોઈએ તે થોડુંક કઠણ હોય છે, પણ આ રીતે સ્પેશિયલી ખાવા માટેનું ખીચું થોડુંક ઢીલું હશે તો વધારે ટેસ્ટી લાગશે। પણ જો તમને કઠણ ખીચું પસંદ હોય તો તમે 1.5 કપ જેટલું પાણી ઉમેરી શકો છો। હવે પાણી આ રીતે ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન મરચાંની પેસ્ટ ઉમેરીશું, 8 થી 10 લીલા લીમડાના પાન ઉમેરીશું, 1 ટીસ્પૂન સફેદ તલ ઉમેરીશું, 1/4 ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું અને અડધી ટીસ્પૂન જેટલું જીરું ઉમેરી દઈશું। સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને હવે બધા જ મસાલાને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને તેને લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર લગભગ 2 થી 3 મિનિટ માટે આપણે ઉકળવા દઈશું। તો આપણા મસાલા આ રીતે ઉકળશે એટલે તેનો બધો જ ફ્લેવર પાણીમાં એકદમ સરસ એવો આવી જશે અને તેના લીધે આપણું ખીચું એકદમ ટેસ્ટી લાગશે। તો હવે તેને 2 થી 3 મિનિટ માટે ઉકળવા દઈશું। તો પાણી આપણું એકદમ સરસ રીતે ઉકળી જાય એટલે આપણે ગેસની આંચ લો કરી દઈશું અને હવે તેમાં ઝીણા સમારેલા ધાણા ઉમેરીશું। તો ધાણા આ રીતે લાસ્ટમાં જ ઉમેરવાના છે એટલે તેનો કલર એકદમ સરસ ગ્રીન જળવાઈ રહેશે। મિક્સ કરીશું એકદમ સારી રીતે અને હવે તેમાં આપણે જે મમરાનો પાવડર બનાવીને તૈયાર કરેલો તે ઉમેરી દઈશું। તો 2 કપ મમરાનો જ્યારે આપણે પાવડર કરીશું ત્યારે તે અડધા કપ જેટલો થઈ જશે। તમે વધારે કે ઓછું ખીચું જે રીતે બનાવવાના હોય તમે મમરાનું માપ એ પ્રમાણે લઈ શકો છો। તો હવે બધો જ લોટ આપણે ઉમેરી દઈશું અને વેલણથી એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને ખાસ તમારે લોટ મિક્સ કરતી વખતે ગેસની ફ્લેમ લો જ રાખવાની છે। અને હવે આ રીતે મમરાનો બધો જ પાવડર એકદમ સરસ રીતે મિક્સ થઈ જાય એટલે તેમાં 1 ટેબલસ્પૂન ચોખાનો લોટ ઉમેરીશું। તો ચોખાનો લોટ ઉમેરવો એકદમ ઓપ્શનલ છે, પણ થોડોક તમે ઉમેરશો તો બહુ ટેસ્ટી લાગશે। તો એકદમ સારી રીતે બિલકુલ ગાંઠા ના રહે એ રીતે આપણે મિક્સ કરી દઈશું। તો શરૂઆતમાં તમને ખીચું આ રીતે થોડુંક વધારે પડતું ઢીલું લાગશે, પણ જ્યારે આપણે તેને કૂક કરીશું ત્યારે તે પરફેક્ટ થઈ જશે। તો હવે આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ જાય એટલે આપણે ગેસની ફ્લેમ લો રાખીશું અને તેને ઢાંકીને લગભગ 4 થી 5 મિનિટ માટે કૂક કરી લઈશું। તો જો તમારી પેન કે કઢાઈ જાડા તળિયાવાળી ના હોય તો 2 થી 3 મિનિટ જેવું થાય એટલે તમે વચ્ચે એકવાર ચેક કરીને તેને સારી રીતે મિક્સ કરી લેજો। તો હવે લગભગ 4 થી 5 મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે ખીચુંને ચેક કરી લઈશું। તો અહીંયા તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રીતે આપણું ખીચું કૂક થઈ ગયું છે। તો જો તમને થોડું કઠણ ખીચું પસંદ હોય તો જેમ મેં પહેલાં કીધું એ જ રીતે તમારે 1.5 કપ જેટલું પાણી લેવાનું, પણ એકવાર તમે આ રીતે ઢીલું ખીચું બનાવીને ટ્રાય કરશો તો બહુ જ ટેસ્ટી લાગશે। તો અહીંયા આપણું ખીચું પરફેક્ટ રીતે બનીને તૈયાર થઈ ગયું છે। તો હવે તરત જ આપણે ગેસની આંચ બંધ કરી દઈશું અને ગરમા ગરમ ખીચુંને સર્વિંગ બાઉલમાં નીકાળી લઈશું।
તો તમે ક્યારે આ રીતે મમરાનું ખીચું ના બનાવ્યું હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, બહુ જ ટેસ્ટી લાગશે. અને આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તો આ રીતે ખીચું સર્વ થઈ જાય એટલે ઉપરથી આપણે 2 ટેબલસ્પૂન જેટલું સિંગ તેલ ઉમેરીશું અને ઉપરથી લાલ મરચું પાવડર કે આચાર મસાલો સ્પ્રિંકલ કરીશું, ઝીણા સમારેલા ધાણા સ્પ્રિંકલ કરીશું. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.